નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું મસાલા ભાખરી, જેને તમે નાસ્તા માટે કે ડિનર માટે બનાવી શકો, તેમજ બાળકોને ટિફિન બોક્સમાં પણ આપી શકો, જેને બનાવીને સ્ટોર પણ કરી શકાય. માટે સફર વખતે જેને તમે પેક કરીને સાથે પણ લઈ જઈ શકો છો. સરસ ફ્લેવર આપવા માટે અહીં આપણે કોથમીર અને મેથી યુઝ કરીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. મસાલા ભાખરી બનાવવા માટે હું અહીં લઉં છું ઘઉંનો કરકરો લોટ 1 કપ. સાથે જ લઉં છું રોટલી બનાવવા માટે જે ઝીણો લોટ યુઝ થાય તેવો અડધો કપ. સાથે જ એડ કરું છું મીઠું સ્વાદ મુજબ. 2 ટેબલસ્પૂન જેટલું કુકિંગ ઓઇલથી મોણ આપું છું. હું અહીં તેલ લઈ રહી છું, જેના ઓપ્શનમાં તમે મોણ માટે ઘી પણ લઈ શકો છો. હવે થોડી વાર માટે આને સાઈડ પર રાખી દઈએ. નેક્સ્ટ પ્રોસેસ માટે એક પેનમાં મેં 2 ટેબલસ્પૂન તેલ લીધું છે. તેલના બદલે તમે ઘી પણ લઈ શકો છો. અહીં તેલ મીડિયમ ગરમ કરવાનું છે. તેલ ગરમ થતાં જ તેમાં સૌપ્રથમ એડ કરું છું આદુ મરચાં અને લસણની પેસ્ટ. જે લોકો લસણ નથી ખાતા તેને લસણ સ્કીપ પણ કરી શકે છે. અહીં ધીમા તાપે આ પેસ્ટને સાતળવાની છે, જેથી તેમાં રહેલું મોઇસ્ચર તેલ સાથે બળી જાય. અહીં લસણની સરસ સુગંધ આવી રહી છે. આ સમયે હું એડ કરું છું 1 કપ બારીક કાપેલા મેથી. આ મેથીને ધોઈને મેં કોરા કાઢી લીધા છે. આ પ્રોસેસ કરવાથી મેથી તેલમાં સાતળાય છે અને જેમાં રહેલો પાણીનો ભાગ દૂર થાય છે. સાથે એડ કરું છું ચપટી હિંગ. ચપટી મીઠું. લોટ તૈયાર કરવામાં પણ મીઠું એડ કરેલ છે, એ વાતને ધ્યાનમાં રાખીને અહીં મીઠું લેવાનું છે. તેમજ ચપટી હળદર, જેનાથી કલર સરસ ખુલે છે. મેં અહીં હળદરની ક્વોન્ટિટી ખૂબ જ ઓછી લીધી છે, કારણ કે ભાખરીને આપણે અહીં લીલાશ પડતો કલર આપવો છે. બધું સારી રીતે મિક્સ થતાં જ હવે એડ કરું છું અડધો કપ બારીક કાપેલા કોથમીર. અત્યારે વિન્ટર સિઝન છે અને મેથી ઇઝીલી અવેલેબલ છે, માટે મેં અહીં લીલી મેથી લીધી છે, જેના ઓપ્શનમાં તમે કસૂરી મેથી પણ લઈ શકો છો. જો કસૂરી મેથી લો તો ડિરેક્ટ તેને લોટ સાથે જ મિક્સ કરીને આ ભાખરી બનાવી શકાય. ભાખરી લાંબો સમય સુધી સારો રહેવાનો આધાર આમાં રહેલું પાણી તમે કેટલું બાળી શકો છો તેના પર છે. જો પાણી સારી રીતે બળી જાય તો ભાખરી લાંબો સમય સુધી સારી રહે છે. મિનિટોમાં જ અહીં આપણે લીધેલ તેલ છૂટું પડતું સાફ જોઈ શકાય છે. આ સમયે હું સ્ટવની ફ્લેમ ઓફ કરી દઉં છું. તેમજ તૈયાર કરેલા આ મિશ્રણને લોટ સાથે લઈ લઈશું. હવે આ મિશ્રણને હાથથી અડી શકાય એટલું ઠંડુ પડવા દઈએ. ઠંડુ પડતા જ આગળની પ્રોસેસ કરીશું. જરા ઠંડુ પડતા જ આને સારી રીતે મિક્સ કરી લઈએ. ભાખરીનું અપર લેયર સરસ ક્રિસ્પી અને અંદરથી સરસ સોફ્ટ બનાવવા માટે આ રીતે મુઠ્ઠી પડતું ઘી કે તેલનું મોણ આપવું અત્યંત આવશ્યક છે. જો મોણનું પ્રમાણ ઇનફ હોય તો જ ભાખરી ખાવામાં સારી લાગે છે. અહીં મેં બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે જે કપ ભરીને આપણે લોટ લીધેલ છે તે જ કપ ભરીને મેં પાણી લીધું છે. સ્પૂનની મદદથી થોડું પાણી લઈ અને કઠણ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. અહીં અડધો કપ જેટલું પાણી યુઝ કરીને આ લોટ બાંધીને મેં તૈયાર કરી લીધો છે. હવે ભાખરી વણવાની હું કુલ 2 રીત બતાવું છું. એક રીત મુજબ ઘરમાં જે રેગ્યુલર ભાખરી બને એ રીતે નાનકડા લુવા લઈ અને નાનકડી ભાખરી વણીને તૈયાર કરીશું. માર્કેટમાં જે ક્રિસ્પી ભાખરી મળે તે સાઈઝમાં ખૂબ નાની હોય છે, માટે મેં નાનો લુવો લીધો છે. આ રીતે તમે નાની ભાખરી બનાવીને તૈયાર કરી શકો છો. થિકનેસ અહીં મીડિયમ આપવાની છે, ન બહુ જાડી કે ન બહુ પતલી. બીજી રીત મુજબ ભાખરી બનાવવા માટે હું અહીં જે લોટ તૈયાર કરેલો છે તેનો એક મોટો પોર્શન લઉં છું. તેમાંથી આ રીતે મોટો લુવો કરવાનો છે. અહીં તૈયાર કરેલ લોટમાંથી મેં જાડી અને મોટી ભાખરી વણીને તૈયાર કરી લીધી છે. હવે તેના પર કટ મૂકીશું. કટ મૂકવા માટે મેં નાનકડી વાટકી લીધી છે. તમે કટર કે પ્યાલી પણ યુઝ કરી શકો છો. આ પ્રોસેસ મુજબ ભાખરી ઝડપથી બનીને તૈયાર થાય છે, તેમજ એકસરખી અને એકધારી પણ બને છે. આ રીત મુજબ બનાવેલી ભાખરી બિલકુલ માર્કેટમાંથી લાવીએ તેવી જ બનીને તૈયાર થાય છે. આટલી ક્વોન્ટિટીમાંથી નાનકડી 15 ભાખરીઓ બનીને તૈયાર થઈ શકે. હવે આ ભાખરીઓને આપણે શેકવાની છે. ભાખરી ફૂલે નહીં
એટલા માટે એના પર આ રીતે હું કાપા મૂકી દઉં છું. અહીં મેં નોનસ્ટિક પેન પ્રીહીટિંગ માટે મૂકી દીધી છે, જે મીડિયમ ગરમ થતાં તેના પર તૈયાર કરેલી ભાખરી મૂકું છું. પહેલાં આ ભાખરીને ઘી કે તેલ યુઝ કર્યા વગર કઈ રીતે શેકી શકાય એ બતાવું છું. લોટીને મીડિયમ જેટલી ગરમ કરીશું અને સ્ટવની ફ્લેમ મીડિયમથી પણ ઓછી સેટ કરી અને ધીમા તાપે શેકવાની છે. જેટલી ધીમા તાપે શેકીએ એટલી જ આ ભાખરી લાંબો સમય સુધી સારી રહે અને સરસ ક્રિસ્પી બને. ભાખરી શેકતી વખતે સ્ટવની ફ્લેમ ફાસ્ટ થઈ જાય અને લોટી વધુ ગરમ થઈ જાય તો એ ભાખરી લાંબો સમય સુધી સારી નથી રહેતી. અહીં ધીમે ધીમે આ ભાખરીનો કલર બદલાઈ રહ્યો છે. હવે તેને આ રીતે પ્રેસ કરીને શેકવાની છે. અહીં આ ભાખરીની બંને તરફ સરસ મજાની લાઇટ બ્રાઉનિશ ડિઝાઇન ઉપસી આવેલી છે. તો હવે આ ભાખરીને હું પેનમાં લઈ લઉં છું. આ ભાખરી ગરમ હોય માટે એને આ ટાઈપની છાબડીમાં કે ટોપલીમાં રાખવાની, જેથી તેની નીચેની તરફથી પણ પહોંચી ન પડી જાય. ઘી કે તેલ યુઝ કર્યા વગર ભાખરી કઈ રીતે શેકાય એ જોઈ લીધું. હવે આપણે ઘી યુઝ કરી અને ભાખરી કઈ રીતે શેકવી તે જોઈ લઈએ. આ પ્રોસેસ માટે અહીં લોટીમાં જેટલી સમાય તેટલી ભાખરીઓ તમે સાથે મૂકી શકો છો. અહીં આપણે સ્ટવની ફ્લેમ ફાસ્ટ સેટ કરેલ નથી, માટે આખી ભાખરી પર ઇવનલી ડિઝાઇન ઉપસી આવે એટલે માટે ભાખરીને સેમ સાઈડ પર જ આ રીતે સાઈડ ચેન્જ કરીશું. હવે નીચેની તરફ જરા કલર બદલે એટલે ફરી સાઈડ ચેન્જ કરીશું. આટલી ડિઝાઇન ઉપસી આવતા ઉપરની તરફ હું ઘી લગાડું છું, જેના બદલે તમે તેલ પણ લગાડી શકો છો. ફરી નીચેની તરફ હળવી ડિઝાઇન ઉપસી આવતા જ ફરી સાઈડ ચેન્જ કરીશું. હવે હળવા હાથે પ્રેસ કરીશું. અહીં આ ભાખરીઓ પર સરસ મજાની બ્રાઉનિશ ડિઝાઇન ઉપસી આવેલી છે. તો હવે આ ભાખરીઓને હું લઈ લઉં છું. મિત્રો, આ ભાખરી બનાવવા માટે મેં આપની સાથે ઘણી બધી નાની મોટી ટિપ્સ શેર કરી અને પરફેક્ટ રેસીપી શેર કરેલી છે. નાની બાબતોનું ધ્યાન રાખીને તમે ભાખરી બનાવશો તો તમારી ભાખરી પણ ખૂબ જ સરસ બનશે, તેમજ લાંબા સમય સુધી સારી પણ રહેશે. આ ભાખરીને તમે ચા સાથે, અથાણા સાથે કે અવનવી ચટણીઓ સાથે એન્જોય કરી શકો છો. ચટણીઓની અવનવી રેસિપીઝ મેં ચેનલ પર શેર કરેલી છે. આઈ હોપ મસાલા ભાખરી બનાવવાની મારી આ રીત આપ સૌને ખૂબ જ પસંદ પડશે. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો, તેમજ અપડેટ્સ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.